જેમ ચડી ખરેખર ભાઈ કેવતમાં કીધું છે ને ભક્તિ કર પતાણ में प्रगट होय आकाश दाबी दुबी नोड़िए वो कस्तूरी की वास दुनिया में बे वस्तु दाबी दुबी नहीं देती एक पुण्य करो ने ये दाबी दाबी नोड़ी तुम्हें हारू कार्य करो ने पुण्य करो कमाई करो तो ये दाबी नोड़ी અને તમે પાપ કરો ગમે સાના મુના તો એ અસાનું નો રહે એ એકલી હામે આવે કારણ કે આ કુદરતનો નિયમ છે એમાં આપણું મનખાનું હાલતું નથી પુણ્ય કરો ને એટલે કીધું કે ભક્તિ કદાચ છે પાતાળમાં કરો તોય પ્રગટ થઈ જાય આકાશ દાબી દુબી લોરી કેવું કસ્તુર કી વાસ અમારે ખાઈબલા કોણીની મારી માં ચામો भक्ति करवा वाला तो धना बापा जीवा झाड़वा થઈ ગયા ભાઈ મારા દાદા ધનિયા જેવા ઝાડવા એ અમારી ખાઈ ભલાની ચામુંડ તનવાલા બેટા આયા બરવાળાની જગ્યામાંથી એકદીના સમય 52 ગજનો નેજો અને મારા ખાઈ ભલા કુડીની લીલી વાળી મે ધનિયાની સામુંડે રસાઈ છે બેટા અને કદાચ મારું ખાઈ ભલા કુડી એક માળાના મોતીડા બની અને મને ધના બાપાની મને ચાઉંડ સામે દોર રાખે બેટા અને જો મારી વસ્તી હાથ પડે અને બેટા જો હામો હોકારો નો દવને એ આ તરી મને ધના બાપાની મને ચાઉંડ ને જગતમાં ખોજ લાગી જાય ભાઈ મારી રાતની ભોમના ટેકાની દીવી भाग लाली जीवी मेरी धना बापा की जोग माया मरी माचा मुंह तारो बाना धारी तारो भूओ नो आईनो से काई खबर पड़ती नहीं हो पर बेटा ए हमारी धनियानी चामुंड नो बनी जईजे અને એક દી જો તને ક્યાં ખોટ ખાવા દઉં ને તેની મને ખાઈ ગાલી મને ચામુંડ મને ખોટ લાગી જાય હો दुबड़ी वस्ती से हो आज मारी पावानी देवी जमवा उतरी से आया गोरा बाबानी देवी जमवा उतरी से અને બેઠા હું ધનિયાનું ધર્મ છું અને કદાચ મારી પાવાની દેવીના મંડળે જો કંકુના નો લેતી જાવ ને તેની મને ખાઈ ભલાની મને ચાઉંડ ને ખોજ લાગી જાય ભાઈ पुत्र નથી મારી મારે પે આ ખાઈલા એ મારા મુવા પછી જાનો દીવો રે કોણ કરસી ચામુંડા
વેળાનો ધની મારી સોટી લના સાડી પડે પાણીયું પડે પાણીયું કોણ હવારે દુબળો ભાગલો કોણ હવારે તમા બેટા આજુ ખાઈ ભલેલી કણ ભાગલાની દેવી સોટીલાની દેવી ચામો કામરે સો ઘડી જુ જામ રખલી પી લી લેતી નહીં મરી ઠાલા કડિયાની લાગણી લાગણી મારા દાદા યા તારા બાપાની માનેલી મરી વિદન કાવારી મરી ન્યાલડી મરી ન્યાલડી એક કળની માલી પર તો ચામુંડ બેઠી છે પણ કોક દીક મારા ખાઈ ભલા વખમી બેહરા આવે ને તેરી મને તારા બાપાની મને મેરડીને મને વિદરકા વાલીને હાથ પાડજો અને બેટા હાથ પાડો જો હવા મેતની નાગડી મળી અને બેટા જો ખરા તમે આવીને ઊભી ન રહો ને તેરી મને તારા બાપાની મને મેરડીને ખોજ લાગી જાય ભાઈ બેટા મારી ધારીએની મેરડીનું મારું સાપું નો ભગ્યો આમાં જો નાણું ન બની જાવ અને કોઈ ગરીબ જાણી અને મારા બસલા માથે હીડી નજર માંડે અને મને તારા ડોહાની મને મેરડીને હાથ કરે બેટા અને જો હાથ પાડે જો આવી ઊભી ન રહું ને એ કદી મને તારા બાપાની મેરડીને મારું ખાતું ખોટું થાય હો મેરડીને મારું ખાતું ખોટું થાય હો
સાયર લેરું થોડી જુ મુજ ઘટમાં ગણેરી જુ મારા વિહા અરે મણખાના કર્મ જુદા છે ભાઈ મણખાના કર્મ જુદા છે ધર્મ તો જગતમાં એક જ છે મારા બાપ પણ મારી બધેની વાતે પડ્યા છે જીના જીના બસલા લઈ પરદેની ગળીઓ માથે પડ્યા હોય પણ કોકની કેવો સમય આવે ને તો એ મારા બાપ ગોરવની દેવી મારા બાપ લાયાની દેવી મરી શેલિયા હાડના તાલુકાની દેવી આઈ કેસરી પડાઈની દેવી એ બેટા કદાચ મારી વસ્તીની જો ઘડી ઘડીની જો ખબર ન લઉં અને મારી વસ્તી મારી નાચ તો ટપોરો જો હું ન મળવા દઉં મળી દુબરું પાણી છે ઓ આપણે મનાવાલા એ વિહામા એ મનાવાલા કંકારાની જગ્યા માથે કાલ તુમની વસ્તીની સંભાળ લેવા આવી હતી પણ હા ભાઈ આ વસ્તી માથેથી સતર હતું ને સોટિયા જેવા જાળવા અરે સોટિયા જેવા જાળવા તો સમજો
એ તમે એના ઓરતા થતા હોય મારા બાપ નાનજે હવતી દીવી અને બેટા ઈ ટંકારાની જગ્યામાંથી એક દિના સમય મારી વસ્તીના આહુડા મને નાની જહબતગીની દીવી મને વહમાં લાગ્યા હો અને કદાચ મારી વસ્તી એક માળાના મોતીડા બની હા મારી હોમી નાના થમની દીવી મારા બાપ હોમી રાજ થિયાની દીવી આઈ ખપુના બલિદાનની દીવી બલિદાનની દીવી જાગતા મહાણિયાની ભેરનારીઓ મારા બાપ નાન જહમતની દેવી મારી મેલડી કે બેટા જાગતું મહાણિયો આવે ધૈલ મારી દાય જય હો મારા દાદા વડ અમરાની દીવી મારી સમીરા ધનપુરના શોકની દેવી ડુગરવા ગજની હા હંધાઈ ને લઈ આયા ક્યાં જાજા ભૂવા છે મરી મા માણકની પળાયુની દીવી મારા દાદા વડ જમરાની દીવી આમ રોણની જીજા માથે મારા બાપ વસરામ નો બગીચો મરી પવાની દીવી મારા બાપ અમરાય કળની બળે એ માળાનું હગું ધર્મનું હગું આજ મારા બાપ ગોરવલી દીવી કોનાના મુડે જમે છે સુમરી નાજ મને અમરેલી દીવીની પણ ટકોર મારો અને મારી ભાઈ ભાઈ જો હોનાના લેખ ન લખાવું કોઈ લાગ્યો લાગ મને જય હો મારી કોઈની કંસારીની દેવી મારા દાદા કોડ ભાકુજીની દેવી
દેખની દેવી મારા બાપ ના હિરિયા ના કાંડા પલવની સમય આ દેવી આવ્યા મારી લાગણી એટલી બધી નાઈચે ટપોરો માર્યો તો આપણે મારો બાપ ભાગુજી મારી નાઈ पे टपोरो मारो का भागुजी दो हो तो आंखें अखम से देवी मरी हवा सिर माटी ना लागनी देवी लागनी देवी या मरी मरी पड़ाई देवी मारा बाप भागुजी ना मुकानी देवी મિત્રો કુંડિયા કુળમાં નવ દેવીઓ પણ એમાં મારી મેરડી છે ને એ તો મારી ઉગાડી તલવાર છે હો કે કદાચ મારી વસ્તી ચાર હાથ ધરતીની માલી પર રખડે રૂપલા વાદે કીધું કે લા ભાણિયા આ તાવો મોકળો તારી મેરડી નો ખાય આ તો કે વાજો ખાઈ જાય આમળે આમળે જય હો સુખિયો એ વાળિયું વાવે મારી નાચ એમાં દુખિયા ઉગે છોડવા સુખિયો એ સુખિયો વાળી વાવે એમાં દુખિયા ઉગે સો જેને લાગ્યું કરમની કેણિયું એમાં કેને દેવો દો હમારી તુબડી વસ્તી પાંખી વિનાના પહોળા જોતો ખરી પાઘડી વાળું કોઈ નથી મળી કાસો નિભાડો છે ઓ એ મારા બાપ જેરા કી દેવી મારા બાપ જીવડા કી દેવી મારો કાસો નિભાડો ગુનો થવા દેતી મારા બાપ ક્યાં જીવરાજની રાગના બસલા જીનાજીના પાઈખું વિનાના પોટા છે ઓ
મારી વસ્તી શું મને જીવરાજની દેવી માથે ઓરતા રાખો છો એક દી મારી વસ્તી મારી બોલીને ઓળખીને હાલે બેટા કદાચ જગત અવડું ફરી જાય પણ જો મારી દુબરી વસ્તીનું જો જાયલું પાવડું વેગલું મેલું ને પછી મને જીવરાજની દેવીને મને ખોજ લાગી જાય જીવરાજની દેવીને મને ખોજ લાગી જાય ભાઈ તું મહાની મન પાર કરીને બતાવો સાંભળે સાંભળે ખરેખર ભાઈ મારી ધોરાવરીના પરસા એવા છે ને ધીરુભાઈ કોઈ 100 મહિને વર પર લાવી છે ક્યાંય 12 વર્ષે ક્યાંય 12 મહિને ક્યાંય હવા મહિને રફાડીની જગ્યા માથે મારી ઢોરાવારી એ બેટા હવારે 7 વાગ્યા પહોળા માથે ધોલનો ઘા કર્યો તો અને બેટા કદાચ છે દી 8 મે એના પેલા જો હવા મેટની નાગડી બની જો પોચી નો જાવ ને હા જાવ ને હા હું ધોરાવારી ડૂબડી નથી મારી નાથ પણ બેટા મારા પહોળાનું કામ કરું એટલું નહીં કોઈ મારી નાચ હાથ કરે અને બેટા જો મારી નાચના દુઃખમાં ભાગલો ન પાડું ને તો મને જીવરાજની દેવીને મને ધોરાવારીને મને ખોજ લાગી જાય ભાઈ વાલીને મને ખોજ લાગી જાય ભાઈ આવી જાય એમાં બાબલા ન કરે મારા બાપા જેરાજની અમે અવન કેરા પાગળા અમે વનકેરા પાંદડા આવ્યા વાને વિંઢો અમારા દેશમાં દુકાળ પડ્યો તમારા મુલકમાં વર્તવા આવ્યા ભાઈ આગળના ગઈઠા માથે જે દુઃખ પડ્યું આજે આપણે યાદ કરી કોઈની કલ્પના કરજો અમારા જેરાજ બાપા કોક વેરાના માર્યા કોક સમયના માર્યા જગતમાં જાડે જાડે વને વને રખડતા હતા ને આ પડખેનું બગથડા ગામ રહ્યું ને મારી નાઈટ અહીંયા આવી ને અમારે વાહોડિયા કુમના 2-5 સાપરા જોયા ને અહીંયા એને વિહામો લીધો હતો પણ એલા દુખિયા સમયમાં ખાલી કોક પૂછે ને એલા ભાઈ કયું ગામ કેવા છો ખાલી આટલું ક્યાંક પૂછે ને કોઈ હૈયું ભરાઈ જાય તો હમારા બાપ જેરાજે કીધું છે ભાઈ મારું જગતમાં મારી દેવી સિવાય મારું કોઈ નથી દેવી સિવાય મારા હોમલા મારા મેંદિયા
મારા મુકલા એ એકની માનહની જગ્યા માથે મારી વસ્તી રોતી થી હો કેદી બોલી તી મારા હોમલા મારા મુકેશી મારી વસ્તીને કેને મને જીવરાજની દીવી આમન મુરખી અમે તો તને એટલું કહી છે એ તું કઈ લેજી પણ જગત ને કેવા દેતી નહીં હો જગત ને રાજી થવા દેતી નહીં જગત ને રાજી થવા દેતી તારા સામે વિશ્વાસ રાખીને બેઠા હોય તારા નામનો ભરોસો રાખી જગતમાં રખડતા હોય જેદી હોરઠમાં હરતાલ વો પડ્યો યમે વ્રતવા હાઈલાવી ગોવે કાદમ ઉમટા નદીએ ખૂટાની પાપનો કોરો આવ્યો ભાઈ ધરતીમાંથી ધીરે ધીરે આપણે ધર્મ ઓછું કરીએ છીએ નકર આગળ એવું કહેવાતું સંધાઈનો સારો કરાય પણ કારીવેલ વાઘરીનો સારો ન થાય શું કામ ઈ કોઈ આપણેથી નો બીતા બીક તો આપણા ધર્મની હતી પણ એમાં જે અમારે મારણિયા કુડ છે ને ભાઈ મારા બાપ પાલવનો આમ જો જેટલી ફેરે ગાય ગમે એટલી ફેરે બોલી ને કોઈ દી વાતનો કંટાળો તમને નો આવડે કારણ એનું બલિદાન એવડું છે અને હળાહળ કડીમાં ધર્મ તો છે હો ધર્મ તો છે ફેર આપણામાં છે આગળની ક્યાં વાત કરું હજી કાલ હવારનો દાખલો છે આ જેતપુરની જગ્યા ભાઈ આ પહોળા હતા જે આ બાળા ઉભા છે ને દીવી હાટું થઈ બહુ દુઃખ બેઠા છે બહુ જગતના મેળા ખાધા હતા પણ ધર્મ ને જ્યારે અસલ ની બોલી સાંભળે ને જઈએ અસલ નો એને વ્યવહાર સાંભળે મારા બાપ પાલવજી દીવી મારા બાપ પાલવજી દીવીએ બોલી માંડી જેતવંતની જગ્યામાં તલાવો મારી વસ્તી મારે ખાવું છે મારે ખુદાની મહેમાન નથી માનવી છે પણ ભાઈ એ કોઈ ભૂવો થાવામાં પટિયાર થાવામાં બીક લાગતી હતી ભૂવો થાવામાં પટિયાર થાવામાં બીક લાગતી હતી પણ તઈ જેતપુરની જગ્યા માટે મારા બાપ પાલવની દીવી બોલી રવિ બોલીએ મારા કિશનિયા એ 12 વર્ષના બાળાના હું બાવડા જાનું પાલવની દીવી અને એક દી આ જેતપુરની જગ્યા માથે જો તમારા મનની નો કરી દઉં અને એક દી જો તમારું મેણું જો ભાગી નો દઉં ને એ સુધી મને પાલવા ગરીબની દીવીને મને ખોજ લાગી જાય હો
આ વસ્તીએ કીધું તું મળી અમે તારી પાસે માયા ધન દોલત બંગલા નથી માંગતા પણ ખરેખર મારા બાપ પાલવની દેવી તું અમને છેતરીશ નહીં અમને ખબર કેમ પડે